તો રાતે થોડુંક સુવામાં લેટ થઈ ગયું હતું, ઓલમોસ્ટ 2 વાગી ગયા હતા, એટલે પેકિંગ વેકિંગ કંઈ થયું નહોતું. તો હવે આપણે પેકિંગ કરી અને ફટાફટ નીકળીએ ને ભવિષ્ય. હાલો હાલો જલ્દી કરો. હાલ હવે હાલ આમ ચાલો ચાલો લેટ્સ ગો. હું જેકેટ વેકેટ ને માઈગા જેકેટ ઉપર લીધા છે બેયે. હેલો કેમ છો? હાય હાય કેમ છો બધા? તો મેં હમણાં સવારે એક સ્ટોરી નાખી કે આર યુ એક્સાઇટેડ ફોર અવર નેક્સ્ટ બ્લોગ કે નહીં, તો ફટાફટ એનો જવાબ આપજો ઇન્સ્ટાગ્રામ પર, બરાબર ને? તો આપણને ખબર પડે કે મજા આવે છે કે નહીં જોવાની. સવાર સવાર મેં લોચો થઈ ગયો, સ્ટોરી મૂકી પણ ભાવીને એને ટેગ કરતા ભૂલી ગયો, એટલે ભાવી બગડીશ મારી માથે. ચાવી મોકલાવીશ. કામે લાગી ગયા છે? યસ કામે લાગી ગયા. બહુ જરૂરી વસ્તુ છે, એક નેસેસરી છે વેન યુ આર રાઇડિંગ. તો એક ફોન હોલ્ડર હોય જેમાં નેવિગેશન ચાલુ હોય, તો બહુ જરૂરિયાતની વસ્તુ છે. એટલે ગઈકાલે રાત્રે જ્યારે વસ્તુઓ લેવા ગયા ત્યારે સ્પેશિયલી આના માટે અમે 30 કિલોમીટર ગયા લેવા, અને પેલા ભાઈને ફોન કરીને બિચારાને દુકાને નો બંધ કરવા દીધી કે અમારી વાટ જોઈને ઉભો રહે, અમે આવીએ છે. અને હવે આપણે થોડું બાઇક સાફ કરી નાખીએ, કારણ કે બાઇક સાફ કરવાનો મેળ નથી આવ્યો, થોડું થોડું પડ્યું છે. તો ફટાફટ આપણે પછી નીકળીએ. ઇધર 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 માર થોડા ઇધર, એ થોડા આપણે કો ક્લીન ચાહીએ. મારું બાઇક ને સાફ કરી. વાહ, લગતે તેરા ભાડા બડા ના પડેગા. વાહ છટુ વાહ. જા ને આવે સાફ કર દીધી કે તો નથ કે? થેન્ક યુ થેન્ક યુ. સો વી આર ઓલમોસ્ટ ડન. આપણું ફોન હોલ્ડર એ લાગી ગયું છે અહીંયા, અને બસ હવે ફટાફટ આપણે નીકળીએ, નીકળવાની તૈયારી છે. હાલો રખડવા. હેલ્મેટ નો કબજો આપણે પાછો લઈ લીધો. મને મજા નહીં આવે તો હું લઈ જ લઈશ પાછું. મને ખબર વગર ગોપ્રો ફિટ કરી દીધો છે એમાં. ઓકે ડન કે ડન. તો મારા ભાઈ અર્જુન ને જેકેટ માટે થેન્ક્સ બ્રો. બે બે જેકેટ માટે થેન્ક્સ. સારી સારી જગ્યા કોઈ આવશે. બાકી બહુ સોલિડ વાળો બફારો છે અત્યારે. સવારના 8 વાગ્યા છે, વહેલું નીકળવું તો અમારે તો 5 વાગે ઉઠીએ, 5 વાગે નીકળીએ. કારણ કે આપણે ઘણું બધું આ ફિટ બીટ કરવાનું હતું ને થોડું બધું
બધું વસ્તુ કલેક્ટ કરવાની હતી, સામાન પેક કરવાનો હતો. રાત્રે કઈ તૈયારી કરી નથી અમે, સવારે ઉઠીને જ બધું રહેવાનું છે. તો અમે એવા જ છે. તો 8 વાગી ગયા છે અને અમે નીકળીએ છીએ. સોલિડ વાળો બફારો છે અત્યારે, જોરદાર. રસ્તામાં જોઈએ વરસાદ છે કે નહીં, પણ સ્ટેચ્યુ પહોંચીને કદાચ થોડો વરસાદ મળે તો સારું. બાકી ગરમીમાં પણ રખડવાના છે, રખડાવવાના છે. ચલો તો મળી, આપણે રસ્તામાં કઈ સારું આવશે તો તમને શ્યોર દેખાશે. બાય બાય. બેકરી છે, ટેસ્ટ કરીને કહીએ કેવા લાગે છે તમને. કેવો છે? બહુ મસ્ત. કફ નો ભાવે પણ મસ્ત. વાહ દોસ્ત, મસ્ત કફ છે. લકીલી અમે અહીંયા ક્યાંક આગળ ઊભા રહ્યા હતા પાણી વાણી પીવા માટે. હું બેકરી જોઈ ગયો, મને ક્યારની ભૂખ લાગી હતી, ક્યારની ભૂખ લાગી હતી. ભાવિશા ક્યાંય ઊભી નથી રાખતી હતી, ભાવિશા ક્યાંય ઊભી નથી રાખતી બાઈક. હા થેન્ક યુ, પણ મારે ક્યારનું પૂરું હતું. મેં જોઈ હતી, હવે રહેવા દે. તો સરસ મજાની એક બેકરી જોઈ ગયા અમે, કેસરી નંદન. અને આ જગ્યાએ અમે ઊભા રહ્યા, એટલા મસ્ત પફ, જોરદાર ચીઝ પફ ને લસણવાળો પફ મેં કોઈ ટ્રાય નહોતો કર્યો, પણ આજે લસણવાળો પફ ચાખ્યો, બહુ જ સરસ છે. વાસદવાળા રોડ ઉપર છે, તો એક્સપ્રેસ હાઈવે સિવાયનો જે રસ્તો છે, કારણ કે અમે બાઇક લઈને નીકળ્યા છીએ તો એક્સપ્રેસ હાઈવે ઉપર બાઇકની એન્ટ્રી નથી, તો કમ્પલસરી અમારે બીજા રોડ ઉપર, ખેડાવાળા રોડ ઉપર જવું પડ્યું. તો આ બાજુથી નીકળો અને જો ધ્યાનમાં આવે તો એક વખત ટ્રાય કરજો, બહુ જ સરસ પફ તમને લાઈવ પફ મળશે. આ બાજુ છે બરોડા, આ બાજુ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ બાજુ છે રાજપીપળા, અને ડાંગ જવું હોય તો ડાંગવાળો રસ્તો સીધો. તો આપણે અત્યારે જવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, અહીંથી થોડાક ફ્રેશ થવા માટે ઉભરિયા, હાથ મોઢું ધોયું. તો થોડીક વારમાં નીકળીએ છીએ અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે. તો નર્મદામાં ચેક ડેમના એક સરસ મજાના વ્યૂ માટે અમે એક થોડોક લાંબો રસ્તો લીધો, જે રાજપીપળાવાળા રોડથી આગળથી લેફ્ટ સાઈડથી સીધું ખલવાણી કેમ્પ સાઈટ નીકળાય છે. પહોંચી ગયા છીએ અમે ખલવાણી કેમ્પસાઇટ. આ છે રિવર રાફ્ટિંગનો સ્ટાર્ટિંગ પોઈન્ટ, અને અમારે તો સીધે સીધું રાફ્ટિંગ જ કરવું હતું, પણ અહીંયા પહોંચ્યા તો બુકિંગ થતું જ નથી ઓનલાઈન. આજે ખબર નહીં, ઓટીપી આવતો નથી, એટલે અમે સીધા અહીંયા આવી ગયા. પણ અહીંયા આવીને ખબર પડ્યા કે અહીંયાથી થવાનું નથી, અને અત્યારે પૂરું થઈ ગયું છે, મતલબ લાસ્ટ જે સ્લોટ હતો એ પણ નીકળી જવાનો છે અત્યારે. એટલે આજે તો અમારે રિવર રાફ્ટિંગ નહીં થાય, હવે કાલ માટે બુકિંગ કરાવશું અને કાલે આવશું. મસ્ત જગ્યા છે, કેમ્પ સાઇટ સરસ છે, ટેન્ટ ને બધું સરસ છે, જમવાનું પણ અહીંયા સરસ મળી જશે તમને. અમે નાસ્તો કર્યો જ છે, જો મસ્ત જગ્યા છે. તો આજે તો અમારું રિવર રાફ્ટિંગ કરવાનો સેટ ન થયું, પણ અમે કાલે જરૂરથી આવશું, એડવાન્સ બુકિંગ કરાવી દઈશું જો ઓટીપી ને બધું આવી જાય.
રેગ્યુલર જો ચાલુ હોય સાઇટ તો કાલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે મળીએ નવા વ્લોગમાં. તો સી યુ ધેન, બાય બાય, ટેક કેર.